હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું કે મેં જે નીચે પેટર્ન આપેલી છે 5 થી 1 કે તે રિવર્સમાં પ્રિન્ટ કરે છે તે આપણે પાયથન થ્રુ કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. સૌથી પહેલાં તો મેં એક ઓનલાઈન કમ્પાઇલર લીધું છે જેમાં હું ફોર લૂપનો યુઝ કરીશ. ફોર આઈ ઇન રેન્જ. હવે ઊંધા નંબર્સ આપેલા છે એટલે હું અહીંયા ઊંધી લૂપ લઈશ, મતલબ કે 5 2 0 અને -1 એની માટે કે 5 થી 0 સુધી તે નંબર મારે ઉલટા પ્રિન્ટ કરાવડાવવાના છે. ધેટ્સ વાય. હવે ફોર જે ઇન રેન્જ 5 to 0 to -1 ધેન આફ્ટર આવશે કોલન અને હવે હું પ્રિન્ટ કરાવડાવીશ. પ્રિન્ટ આઈ એન્ડ ઇક્વલ ટુ ધેન ડબલ ઇન્વર્ટેડ કોમા આવશે બ્લેન્ક અને ધેન આફ્ટર નીચે હું કરાવડાવીશ પ્રિન્ટ કે જે આઈ વાળી ફોર લૂપની અંદર પ્રિન્ટ કરાવીશું. તો આટલો મેં કોડ લખી દીધો છે. હવે મને અહીંયા એક એરર જોવા મળે છે કે 5ની બાજુમાં કોલન કરીને 0 આવે તો ત્યાં મેં ઓ લખાયું છે, તો એ મારે ચેન્જ કરવાનું છે. એન્ડ આઈ વાળી ફોર લૂપ છે તે રો રિપ્રેઝન્ટ કરવા માટે યુઝ થાય છે, જે વાળી ફોર લૂપ છે તે કોલમ રિપ્રેઝન્ટ કરવા માટે યુઝ થાય છે. હવે 0 છે એ વાળી એરર હું અહીંયા ચેન્જ કરીશ અને એને હું ઓની બદલે હું અહીંયા 0 રિપ્રેઝન્ટ કરીશ. આફ્ટર મને આઉટપુટ જોવા મળશે.